ભારતમાં કર્ણાટકમાં હાલ ચૂંટણીનો જંગ ચાલી રહ્યો છે ત્યારે કોંગ્રેસે કર્ણાટકમાં પોતાના ચૂંટણી ઢંઢેરામાં PFI અને બજરંગ દળ જેવી સંસ્થાઓ ઉપર પ્રતિબંધ લગાવવાની ટાંક મારી છે, જેનો વિરોધ વંટોળ સમગ્ર દેશમાં ધીરે ધીરે પ્રસરી રહ્યો છે. ત્યારે ભાવનગરમાં પણ વિરોધ જોવા મળ્યો હતો. ભાવનગર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ઘોઘા ગેટ ચોકમાં કોંગ્રેસ પાર્ટી વિરુદ્ધ સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા. સાથે કોંગ્રેસનું પુતળું લાવીને ઘોઘા ગેટ ચોકમાં પુતળા દહન કરીને પોતાનો રોષ ઠાલવ્યો હતો. આમ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિરોધ વ્યક્ત કરાયો છે. કર્ણાટકની રાજ્યની ચૂંટણી છે, ચૂંટણીના ચૂંટણી ઢંઢેરાના અનુસંધાને કોંગ્રેસે અમે જો સત્તા ઉપર આવશું તો બજરંગ દળ ઉપર અમે પ્રતિબંધ મૂકશું આવો ચૂંટણી ઢંઢેરાની અંદર ઉલ્લેખ કર્યો છે. પણ કોંગ્રેસને એ ખબર નથી કે આ સારા એ દેશની અંદર વિસ્તરણ પામેલું આ સંગઠન છે. આ સંગઠન ધારે તો તમે બજરંગ દળનો અસ્ત નહીં કરી શકો, પણ કોંગ્રેસનો અસ્ત થઈ જશે એમાં કોઈ મિનમેક નથી. આ સંગઠન જ્યારે આતંકવાદીઓએ અમરનાથ યાત્રા ઉપર ચુનૌતી કરી હતી કે આ દેશની અંદર અમરનાથની યાત્રા અમે નહીં થવા દઈ, આ ચુનૌતી દેવાવાળા પાકિસ્તાન તરફી આતંકવાદીઓ હતા, રાષ્ટ્ર વિરોધી ગતિવિધિ કરવા વાળા લોકો હતા, એની ચેલેન્જને પણ જો સ્વીકાર કર્યો હોય તો એ બજરંગ દળે સ્વીકાર કર્યો હતો. અને 1.5 લાખ થી વધારે બજરંગીઓ અમરનાથની યાત્રા ઉપર પહોંચાતા આ દેશના રક્ષા માટે આ બજરંગ દળની સ્થાપના થઈ છે. લવ જહાદનો સામનો કરવા માટે બજરંગ દળની સ્થાપના થઈ છે. રાષ્ટ્ર વિરોધી ગતિવિધિ સામે લડવા માટે આ સંગઠનની સ્થાપના થઈ છે. આ કોંગ્રેસ ક્યારે પણ આની પર પ્રતિબંધ મૂકશે તો એમનો જવાબ એની જ ભાષામાં આ રાષ્ટ્રના બજરંગ દળના યુવાનો આપશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.